ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ગુજરાત આર્ટ્સ કોમર્સ કોલેજ સાંજની અમદાવાદના મનોવિજ્ઞાન વિભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, BA સેમેસ્ટર 3 મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે SE1ના 201 પેપરમાં સમાજલક્ષી મનોવિજ્ઞાન આ વિષયનું શીર્ષક છે અને એ પેપરનો આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, અગાઉ આપણે આ પેપરનો સિલેબસ શું છે અને સમાજલક્ષી મનોવિજ્ઞાન એટલે શું આ મુદ્દાઓની ચર્ચા કરી છે. અરુણકુમાર સિંહ લિખિત પુસ્તક સમાજ મનોવિજ્ઞાન કી રૂપરેખા, જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો, એ આપણી રેફરન્સ બુક છે. અને એમાંથી આપણે પહેલો મુદ્દો એ વ્યાખ્યા, જેની અગાઉ ચર્ચા કરી છે. હવે આજે આપણે બીજો મુદ્દો સ્વરૂપ, આ મુદ્દાની સમીક્ષા કરવાના છીએ. આ ગુજરાત યુનિવર્સિટીનો આપણો સિલેબસ છે, જેના વિશે ડિટેલમાં સમજૂતી આપણે અગાઉના એક વિડીયો દ્વારા જોઈ હતી. મિત્રો, અગાઉ આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાન એટલે શું, તેની વ્યાખ્યાઓ અને સમાજલક્ષી મનોવિજ્ઞાન એ શું છે, આ મુદ્દાઓની સમજણ મેળવેલી છે. હવે આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનનું સ્વરૂપ શું છે એ મુદ્દાઓને જોવાના છીએ. સમાજલક્ષી મનોવિજ્ઞાનનું સ્વરૂપ એને જુદા જુદા મુદ્દાઓમાં વિભાજિત કરવામાં આવ્યું છે. પહેલો મુદ્દો છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. બીજી બાબત છે સમાજલક્ષી મનોવિજ્ઞાન અનુભવિક અને પ્રાકૃતિક વિજ્ઞાન છે. ત્રીજી બાબત છે સમાજલક્ષી મનોવિજ્ઞાન એ વાર્તનિક વિજ્ઞાન છે. ચોથો મુદ્દો છે સમાજલક્ષી મનોવિજ્ઞાન સૈદ્ધાંતિક અને વ્યવહારિક વિજ્ઞાન છે. પાંચમો મુદ્દો છે સમાજલક્ષી મનોવિજ્ઞાન બોધાત્મક દ્રષ્ટિબિંદુ સ્વીકારે છે. અને છઠ્ઠો મુદ્દો છે સમાજલક્ષી મનોવિજ્ઞાન બહુવિધ સાંસ્કૃતિક દ્રષ્ટિબિંદુ અપનાવે છે. કોઈપણ વિષયનું સ્વરૂપ એટલે એ વિષય કેવી બાબતોનો અભ્યાસ કરે છે અથવા એ વિષય શું છે એની સમજૂતી આપતા મુદ્દાઓનો સમાવેશ તેમાં થતો હોય છે. તો આ 6 મુદ્દાઓને આધારે આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજવાનું છે. એમાં પહેલો મુદ્દો છે સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. મિત્રો, વિજ્ઞાન શબ્દને જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણા મનમાં ઘણા બધા ખ્યાલ આવે. વિજ્ઞાન કોને કહેવાય? તો એ વિશે એવું કહેવામાં આવે છે કે વિજ્ઞાન એટલે હકીકતોનું નિરીક્ષણ કરીને સિદ્ધાંતો સ્થાપિત કરવા સાથે સંબંધ ધરાવતી જ્ઞાનની શાખા. એમ કહી શકાય કે કોઈ પણ બાબત હકીકતમાં કેવી છે એનો વ્યવસ્થિત રીતે અને પદ્ધતિસર અભ્યાસ કરે અને એ અભ્યાસના આધારે સિદ્ધાંતોની સ્થાપના કરવામાં આવતી હોય તો એવા વિષયને વિજ્ઞાન કહેવામાં આવે છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ માનવીના સામાજિક વર્તનોનો અભ્યાસ કરે છે અને એ અભ્યાસ કરવા માટે નિરીક્ષણ, પ્રયોગ, મુલાકાત, સર્વેક્ષણ આવી વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. એટલે કે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને માનવીના સામાજિક વર્તનનો અભ્યાસ કરે છે અને એના આધારે સિદ્ધાંતોની સ્થાપના કરે છે. માટે એવું કહેવામાં આવે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ એક વિજ્ઞાન છે. મિત્રો, વિજ્ઞાન હોવાને નાતે કોઈ પણ વિષય એ જ્યારે વિજ્ઞાન છે ત્યારે એની અંદર 2 બાબતો મહત્ત્વની હોય છે. એક હોય છે મૂલ્યો અને બીજું વૈજ્ઞાનિક પદ્ધતિ. સમાજલક્ષી મનોવિજ્ઞાન સામાજિક વર્તનોની સમજૂતી આપવાનું કામ કરે છે અને એ માટે વસ્તુલક્ષિતા, સંશયવાદ
અને ખુલ્લું માનસ આવા મૂલ્યોને સ્વીકારે છે. સાથે સાથે એ અગાઉ આપણે વાત કરી કે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, એટલે સમાજલક્ષી મનોવિજ્ઞાનને પોતાના મૂલ્ય પણ છે અને વિષયનો અભ્યાસ કરવા માટેની વૈજ્ઞાનિક પદ્ધતિ પણ છે, અને એટલા માટે એને વિજ્ઞાન કહેવામાં આવ્યું છે. તેથી કહી શકાય કે સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. ત્યાર પછી આપણે એના સ્વરૂપમાં જો આગળ જોઈએ તો સ્વરૂપનો બીજો મુદ્દો આવે છે સમાજલક્ષી મનોવિજ્ઞાન આનુભવિક અને પ્રાકૃતિક વિજ્ઞાન છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન વાસ્તવિક હકીકતો પર આધાર રાખે છે, એટલે માનવીના સામાજિક વર્તનો જે કંઈ બને છે એ વર્તનોને હકીકતમાં જેવા છે એવા જ એનો અભ્યાસ કરે છે. એ અનુભવોના જે પુરાવા પ્રાપ્ત થાય છે એ પુરાવાઓને આધારે એ પોતે કોઈક સિદ્ધાંતોની સ્થાપના કરે છે. જ્યારે માનવીના વર્તનનો એ અભ્યાસ કરે છે તો એ અભ્યાસમાં નિરીક્ષણ, પ્રયોગ, મુલાકાત, પ્રશ્નાવલી આવી જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. એટલે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કર્યા પછી અનુભવના આધારે એ સિદ્ધાંતોની સ્થાપના કરે છે, માટે એને આનુભવિક વિજ્ઞાન કહેવામાં આવે છે. અનુભવની સાથે સાથે એ વસ્તુલક્ષી હકીકતોને પણ ધ્યાનમાં રાખે છે અને એનો પણ એ અભ્યાસ કરે છે. મિત્રો સાથે આપણે એ કહી શકીએ કે સમાજલક્ષી મનોવિજ્ઞાન પોતે જે વિષયનો અભ્યાસ કરે છે એ વિષયનું વિષય વસ્તુ એ પ્રાકૃતિક સ્વરૂપમાં એટલે મૂળ સ્વરૂપમાં જેવું હોય એવો જ એનો અભ્યાસ કરે છે, માટે એને પ્રાકૃતિક વિજ્ઞાન કહેવામાં આવે છે. જેમ કે એક વ્યક્તિ બીજી વ્યક્તિની હાજરીમાં અમુક પ્રકારનું વર્તન શા માટે કરે છે, આ મુદ્દાનો અભ્યાસ કરવા માટે સમાજલક્ષી મનોવિજ્ઞાન નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે. પણ એ માટે એ વ્યક્તિ જ્યારે કુદરતી રીતે પ્રાકૃતિક રીતે બીજાની હાજરીમાં વર્તન કરતો હોય ત્યારે તેનું નિરીક્ષણ કરે છે. એટલે પ્રાકૃતિક પરિસ્થિતિમાં જ સામાજિક વર્તનોનો અભ્યાસ કરવામાં આવતો હોવાથી સમાજલક્ષી મનોવિજ્ઞાનને આપણે પ્રાકૃતિક વિજ્ઞાન પણ કહીએ છીએ. સામાજિક આંતરક્રિયાઓ કે જુદા જુદા સમાજલક્ષી મનોવિજ્ઞાનના અભ્યાસના જે એકમો છે એનો અભ્યાસ આ રીતે કરવામાં આવે છે અને માટે એને પ્રાકૃતિક વિજ્ઞાન કહેવામાં આવે છે. સમાજલક્ષી મનોવિજ્ઞાનનું ત્રીજું સ્વરૂપ અને સ્વરૂપનો મુદ્દો એ છે વાર્તનિક વિજ્ઞાન છે. મનોવિજ્ઞાન એ વાર્તનિક વિજ્ઞાન છે અને એટલા માટે સમાજલક્ષી મનોવિજ્ઞાનને પણ આપણે વાર્તનિક કહીએ છીએ. જે વિજ્ઞાન પોતાના વિષય વસ્તુ અંગે સિદ્ધાંતો આપતું હોય એવા વિજ્ઞાનને સૈદ્ધાંતિક વિજ્ઞાન કહેવામાં આવે છે. બીજી બાજુ કેટલાક વિજ્ઞાન પોતાના વિષય વસ્તુને લગતા સિદ્ધાંતો આપે છે અને આ સિદ્ધાંતોનો વ્યવહારમાં ઉપયોગ થાય છે એવા વિજ્ઞાનને આપણે વ્યવહારિક વિજ્ઞાન કહીએ છીએ. આમ દરેક વિજ્ઞાનના બે પાસા છે, સૈદ્ધાંતિક અને વ્યવહારિક. સમાજલક્ષી મનોવિજ્ઞાન એ આ બંને પાસાઓને આવરી લે છે અને આવરીને એનો બંને પાસાઓનો અભ્યાસ કરે છે. સૈદ્ધાંતિક વિજ્ઞાન તરીકે સામાજિક વર્તનની સમજૂતી પણ આપે છે અને સાથે સાથે એ વર્તનને લગતા સિદ્ધાંતો કે નિયમોની સ્થાપના પણ કરે છે અને એ બંને પાસાઓને આવરી લેતું હોવાથી આપણે એને સૈદ્ધાંતિક અને વ્યવહારિક વિજ્ઞાન તરીકે ઓળખીએ છીએ. આમ સમાજલક્ષી મનોવિજ્ઞાન માનવીના વર્તનની આસપાસ ઘેરાયેલું હોવાથી એને વાર્તનિક વિજ્ઞાન કહેવામાં આવેલું છે. વ્યવહારિક વિજ્ઞાન તરીકે એ સમાજની સમસ્યાઓનું નિરાકરણ પણ કરે છે. વ્યક્તિ વચ્ચેના પૂર્વગ્રહો, ભેદભાવ કેવી રીતે ઘટાડી શકાય, મનોવલણ કેવી રીતે બદલી શકાય, યુદ્ધ કે આંતરરાષ્ટ્રીય સંઘર્ષો, તંગદિલી કેવી રીતે ઘટાડી શકાય, આવી બાબતો વિશે સમાજલક્ષી મનોવિજ્ઞાનના સંશોધનો ખૂબ ઉપયોગી બન્યા છે. મિત્રો, આપણા સમાજમાં, કુટુંબમાં એક વ્યક્તિના બીજી વ્યક્તિ સાથેના સંબંધો વગેરે જેવી બાબતમાં સમાજલક્ષી મનોવિજ્ઞાનના સંશોધનો આપણને ઉપયોગી બની શકે છે.
આ સિવાય સમાજલક્ષી મનોવિજ્ઞાન લોકમત દ્વારા ચૂંટણી અંગેની આગાહી કરવામાં, પ્રચાર વિશેની જુદી જુદી રીતો આપવામાં, પ્રચાર સામે કઈ રીતે રક્ષણ કરી શકાય, આવી બાબતોને લગતા પણ સંશોધનો કરે છે. મિત્રો, ચૂંટણી પહેલાંના પોલ, જેને એક્ઝિટ પોલ આપણે કહીએ છીએ, તમને ખ્યાલ હશે કે એ સમાજલક્ષી મનોવિજ્ઞાનની પદ્ધતિઓનો જ ઉપયોગ છે. તો આ રીતે સમાજલક્ષી મનોવિજ્ઞાન એ માનવીના જુદા જુદા વર્તનોનો અભ્યાસ કરતો હોવાથી આપણે એને વર્તનિક વિજ્ઞાન કહીએ છીએ. તો આ જે છે એ સમાજલક્ષી મનોવિજ્ઞાનનો ત્રીજો સ્વરૂપનો મુદ્દો હતો. પછી આવે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન બોધાત્મક દ્રષ્ટિબિંદુ સ્વીકારે છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન સામાજિક વર્તનની સમજૂતી આપવા માટે બોધાત્મક દ્રષ્ટિબિંદુનો અભિગમ ધરાવે છે. બોધાત્મક એટલે બોધનને લગતું કે વિચારોને લગતું. જુદી જુદી પરિસ્થિતિમાં વ્યક્તિના જે વર્તન થતા હોય છે એ વર્તનનો આધાર એના બોધન એટલે કે વિચારો ઉપર રહેલો હોય છે. રસ્તા પરથી આપણે પસાર થઈએ અને ઝાડનું થડ દેખાય તો એ થડ જ દેખાય છે કે ત્યાં આપણને ભૂત ઊભેલું દેખાય છે, એ આધાર આપણા વિચાર ઉપર છે. મનમાં જેવા વિચાર ચાલતા હશે એવું આપણને પ્રત્યક્ષીકરણ થવાનું છે. આવું જ સામાજિક ઘટનાઓનું, સામાજિક આંતરક્રિયાઓનું છે. બીજા વિશે આપણે શું વિચારીએ છીએ અને બીજાઓ સાથે કેવું વર્તન કરશું એનો આધાર આપણા મનમાં એ લોકો તરફના વિચારો છે. એટલે સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં બોધનનો અભ્યાસ ખૂબ મહત્વનો બને છે. વ્યક્તિ પરિસ્થિતિ વિશે શું વિચારે છે તેના આધારે એ પરિસ્થિતિ પ્રત્યેની પ્રતિક્રિયા નક્કી થતી હોય છે. પરિસ્થિતિ વિશે આપણે એવું વિચારતા હોય કે આવનાર પરિસ્થિતિ કઠિન છે, તેમાંથી પાર નહીં ઉતરી શકાય, તો વ્યક્તિનું વર્તન એ પ્રકારનું હોય છે. અને વ્યક્તિ એવું વિચારતી હોય કે પરિસ્થિતિ ગમે તેવી હોય, હું તો એમાંથી પાર ઉતરી શકું, તો પરિસ્થિતિ પ્રત્યેની પ્રતિક્રિયા એ પ્રકારની હોય છે. ક્રિકેટ મેચમાં આપણે આવું જોઈ શકીએ છીએ કે ભલે ગમે એટલા ઓછા દડામાં રન કરવાના હોય, પણ ખેલાડીની વિચાર એક નક્કી થઈ ગયો હોય કે મારે જીતવું જ છે, તો તે ગમે તેવી પરિસ્થિતિમાં જીતાડી શકતો હોય છે. આમ વ્યક્તિનો વિચાર એ પરિસ્થિતિ પ્રત્યેની પ્રતિક્રિયા નક્કી કરે છે. અને એટલા માટે સમાજલક્ષી મનોવિજ્ઞાન એ આવા વિચારોનો અભ્યાસ કરવા પર ભાર મૂકે છે. કારણ કે સામાજિક વર્તન એ વિચાર પ્રેરિત છે અને વિચારને સમજવું એટલે બોધનને જાણવું. એટલે વિચાર પ્રક્રિયા એ બોધન છે અને બોધનનો અભ્યાસ કરીએ તો વર્તનનો અભ્યાસ પણ થઈ જતો હોય છે. જુદા જુદા વિચારોની અસર સામાજિક વર્તન ઉપર કેવી રીતે થાય છે એનો અભ્યાસ પણ અહીંયા કરવામાં આવે છે અને માટે એને બોધાત્મક કહેવામાં આવ્યું છે. ત્યાર પછીનો મુદ્દો એ આવે છે કે બહુવિધ સાંસ્કૃતિક દ્રષ્ટિબિંદુ અપનાવે છે. બહુવિધ એટલે ઘણા બધા. મિત્રો, આપણે જાણીએ છીએ કે માનવી એ જુદી જુદી સંસ્કૃતિ અને સમાજમાં રહે છે અને એટલા માટે એનામાં સામાજિક અને સાંસ્કૃતિક ભિન્નતાઓ જોવા મળતી હોય છે. જો સમાજલક્ષી મનોવિજ્ઞાનની વાત કરીએ તો સાંસ્કૃતિક દ્રષ્ટિબિંદુ પણ એની અંદર જોવા મળે છે. કારણ કે માનવી એની સંસ્કૃતિ જુદી જુદી હોઈ શકે છે અને દરેક માનવીનું વર્તન એની સંસ્કૃતિના કારણે જુદું પણ બનતું હોય છે. તો સંસ્કૃતિના કારણે વર્તનો જુદા બને છે, માટે એ જે છે એ સંસ્કૃતિનો અભ્યાસ પણ અહીંયા કરવામાં આવે છે. વિદેશની અંદર કે અમેરિકન સમાજમાં પ્રેમની અભિવ્યક્તિ જેટલી સરળતાથી થાય છે એટલી આપણે ત્યાં થઈ શકતી નથી, કારણ કે આ સાંસ્કૃતિક તફાવત છે. તો સમાજલક્ષી મનોવિજ્ઞાન આવા સાંસ્કૃતિક પાસાઓનો પણ અભ્યાસ કરે છે. આમ વર્તનની સમજૂતી માટે એ સાંસ્કૃતિક ભિન્નતાને ધ્યાનમાં લે છે અને માટે સમાજલક્ષી મનોવિજ્ઞાન બહુવિધ કે સાંસ્કૃતિક દ્રષ્ટિબિંદુ ધરાવે છે એમ પણ આપણે કહી શકીએ છીએ. તો મિત્રો, આ જે છે એ સમાજલક્ષી મનોવિજ્ઞાનનું સ્વરૂપ શું છે એ વિશેની સમજૂતી છે. આશા છે કે સ્વરૂપનો મુદ્દો તમને ખૂબ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે પછી આપણે એના કાર્યક્ષેત્રનો અભ્યાસ કરવાના છીએ. થેન્ક યુ.